स्टेट अने नेशनल हाईवे वरसाद थी धोवाया हिम्मतनगर हाईवे ने लई एसपीए लख्यो नेशनल हाईवे ने पत्र तो सूरत पासे मिसमार हाईवे खोली भ्रष्टाचार नी पोल शहरी जनता खाड़ा राज थी परेशान खेडूतो अतिवृष्टि थी पाक ने थयेला नुकसान थी चिंतित राज्य में 160% थी वधु वरसाद अमदावाद में वैष्णोदेवी सर्कल पासे एएमटीएस बस खाड़ा में खाबकी तो स्टेडिंग कमिटी नो लूलो बचाव नवा रोड नहीं तूटा धोवायेल रस्ता थी जूनागढ़ में महानगरपालिका नो विरोध करता लाग्या पोस्टर शहर ने सुंदर बनावा नागरिकों नी मांग राज्य में आज 50 तालुका में नोंधायो वरसाद चार तालुका में एक एक इंच वरसाद सौथी वधु अमरेली राजूला पंथक में मेघमहर सूरत मजूरा धारासभ्य हर्ष संघवी ने थयो कोरोना ट्वीट कर आपी जानकारी संपर्क में आवेला लोगों ने क्वारंटीन थवा अपील आप जो रहा छो मंतव्य न्यूज आपनी साथे हूं छु जिज्ञा समाचार की शुरुआत वात खाड़ा मा रोड नी खूब शरमजनक आ समाचारों कारण के गुजरात नो एक पण रस्तो एवो नहीं होय के ज्यां तमे सरळता थी जई शको तमाम रस्ताओ पर खाड़ा पड़ी गया छे गुजरात ना दरेक रस्ता पर खाड़ा पड़ेला जोवा मळी रह्या छे वरसाद थी विकास नी पोल खुली गई जे विकास ना मोटा मोटा दावा थी रह्या छे हाल रोड चंद्रनी सपाटी जेवा थई गया छे करोड़ों ना खर्चे आ रोड बनावामां आवे छे रोड में भ्रष्टाचार पण करवामां आवे छे जेथी मात्र वरसाद पड़तानी साथे ज आ भ्रष्टाचार नी पोल पण खुली पड़ी जाय छे अमदावाद के खाड़ा बाद आजकल आज सवाल दरेक अमदावादियों ना मुंह पर छे चोरे अने चोटे बस एक ज चर्चा छे के क्या सुधी रोड रस्ता जेवी पायानी सुविधा माटे झजूमवो पड़शे कारण के अमदावादना लगभग दरेक रस्ताओ खाड़ा में फेरवाई चुक्या छे शहर में एवो विस्तार शोधे पण नहीं मळे ज्यां खाड़ा न होय ज्यां मगरनी पीठ जेवा रस्ता न होय शहरना हार्दसमा विस्तार एवा राजपथ क्लब पासेनो रोड अत्यंत बिस्मार हालत में छे राहदारी और वाहन चालकों आ रस्ता थी त्राहीमाम पुकारी उठ्या छे पर तंत्र ने जाने कई पड़ी नथी अमदावाद महानगरपालिका द्वारा दर वर्षे करोड़ों रूपयाना खर्चे प्री मॉन्सून प्लान बनावामां आवे छे के जेथी करीने अमदावादनी अंदर कोईपण प्रकारे मॉन्सून दरमियान कोईपण तकलीफ न पड़े परंतु दर वर्षे अमदावादनी अंदर वरसाद बाद खाड़ा राज जोवा मळतुं होय छे आ ए विस्तार छे के अमदावादने आ जे पोष विस्तार गणाय के बोड़कदेव अने त्यांथी आ रस्तो सीधे सीधो राजपथ क्लब तरफ जतो आ रस्तो छे जे समग्र रीते ब्लॉक छे कारण के तेनुं मुख्य कारण छे के आजे खाड़ा जे छे पड़ी गया छे अने तेने कारणे समग्र रस्तो जे छे ते ब्लॉक थई चुक्यो छे एक ज तरफनो रस्तो वाहन चालकोने उपयोग करवा माटेनी फरज पड़ी रही छे पंडित दीनदयाल पासेनो आ जे रोड छे ते खूब ज बिस्मार हालत में छे अमदावादियों मात्र एक ज प्रश्न पूछी रहा छे के शा माटे कॉर्पोरेशन द्वारा आवा मोटा मोटा देखाड़ा करवामां आवे छे कारण के जे रीते प्री मॉन्सून कामगिरी करवामां आवे छे ते क्यां छे अधिकारीओए करेला खर्चा क्यां छे कारण के आ प्रकारना दृश्यो समग्र अमदावादनी अंदर जोवा मळी रह्या छे त्यारे मात्र एक ज सवाल छे के अमदावाद महानगरपालिका द्वारा करवामां आवता करोड़ों रूपियाना खर्चा क्यां छे कैमरा पर्सन संदीप त्रिवेदी साथे बृंदा रावल मंतव्य न्यूज अमदावाद કરોડોના કોન્ટ્રાક્ટ અબજોનું રીસર્ફેસિંગ સામાન્ય માણસોને તો યાદ પણ ન રહે એવા કરોડોના આભાસી બજેટ અને બજેટમાં ફાળવાતા નાણાં મહાનગરપાલિકાનો ખેલ મહાનગરપાલિકા જાણે તેવી પરિસ્થિતિનું અમદાવાદમાં નિર્માણ થયું છે હજુ તો ચોમાસું જામ્યું જ છે ત્યાં એવામાં અમદાવાદના રોડ રસ્તાના હાલ બેહાલ થઈ ગયા રોડ રસ્તા અને વિકાસની ખાલી વાતો કરતું અમદાવાદ મહાનગરપાલિકા તંત્ર કાયમ વરસાદમાં હવાઈ જાય છે ઉત્સવો મેળાવડાઓમાં અને સમિટીની સરકારને સામાન્ય માણસ માટે જાણે કોઈ સમય નથી અમદાવાદના મેયર તો ખુદ રસ્તે કદી નીકળતા હોય તેવું લાગતું જ નથી આજે પણ અમદાવાદમાં હેલ્મેટ સર્કલ વેજલપુર ડ્રાઇવિંગ સહિતના વિસ્તારોમાં પાણી ભરાવાથી લઈને તમામ રોડ રસ્તાની હાલત બિસ્માર થઈ ગઈ હતી
પરના રોડ રસ્તાની હાલત બદતર બની છે જેના કારણે હવે અકસ્માતોને છે તે જાહેર આમંત્રણ મળતું હોય તેવું લાગી રહ્યું છે કારણ કે કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારીઓના કારણે આખરે પ્રજાને મુશ્કેલી વેઠવાનો વારો છે તે આવી રહ્યો છે પોષ ગણાતા આ વિસ્તારના દ્રશ્યો છે કે જોઈ શકાય છે કે અહીંયા જે રોડ રસ્તા છે ખૂબ જ બદતર પરિસ્થિતિમાં છે તૂટેલા રોડ રસ્તાના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે અને આખરે જે કોર્પોરેશનના જે ભ્રષ્ટ અધિકારીઓ છે તેના પેટનું પાણી નથી હલી રહ્યું અને આ પ્રકારે જે રોડ રસ્તા છે તે બિસ્માર હાલતમાં અત્યારે જોવા મળી રહ્યા છે ફક્ત એક બે નહીં તમામ વિસ્તારોના રોડ રસ્તાને લઈ લો આ જ પ્રકારની પરિસ્થિતિ છે પરંતુ તેમ છતાં પણ કોર્પોરેશનના કોઈ પણ અધિકારી તસ્દી નથી લઈ રહ્યા કે રોડ રસ્તાને સુધારવા માટેની કામગીરી શરૂ કરવામાં આવે કારણ કે હવે મેઘરાજાએ પણ વિરામ લઈ લીધો છે ત્યારે હવે ક્યારે ફરીથી નવા રોડ રસ્તા બનશે ક્યારે સારી ગુણવત્તાના રોડ રસ્તા બનશે તેની શહેરીજનો રાહ જોઈ રહ્યા છે કેમેરા પર્સન યોગેશ જયસ્વાલ સાથે આયુષી યાજ્ઞિક મંતવેલી અમદાવાદ હવે આપને અમદાવાદનો રામોલ વિસ્તાર બતાવીશું અમે કે જ્યાં પણ પરિસ્થિતિ કંઈક આ પ્રકારની જોવા મળી રહી છે અમદાવાદમાં આવેલ રામોલ વિસ્તાર ત્યાં પણ રામોલ વિસ્તારમાં ખાડા ખાબોચિયા ભરાયેલા જોવા મળ્યા માત્ર એક રસ્તો છે અહીંનો અને એની હાલત પણ ખસ્તા છે સડકને ભ્રષ્ટાચારનો રાક્ષક ભરખી ગયો હોય તેવી સ્થિતિ અત્યારે નિર્માણ પામી છે અમદાવાદમાં ખાડા રાત જોવા મળી રહ્યું છે જોઈ શકાય છે કે અમદાવાદના જે રામોલ વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં રોડ રસ્તાની હાલત કફોડી બની છે નવા બનેલા તમામ રોડ રસ્તા આ પ્રકારે તૂટી ગયા છે જેના કારણે જે આસપાસના રહીશો અને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો છે તે આવી રહ્યો છે એટલું જ નહીં પરંતુ ખરાબ રોડ રસ્તાના કારણે શહેરીજનોને હવે વાહનોના મેન્ટેનન્સ માટેનો વધારાનો ખર્ચો છે તે પણ એક બોજ છે તે હવે વધુ વધી રહ્યો છે કોર્પોરેશનની બેદરકારીનો ભોગ અત્યારે જાહેર જનતા બની રહી છે જે જનતા ટેક્સ ભરી રહી છે તે સારા રોડ રસ્તા માટે ભરી રહી છે પરંતુ જે રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ભ્રષ્ટ અધિકારીઓનું જે શાસન ચાલી રહ્યું છે જેમાં અધિકારીઓના પેટનું પાણી પણ નથી હલી રહ્યું જ્યારે અમદાવાદમાં આટલી કફોડી સ્થિતિ સર્જાઈ છે અમદાવાદ ખાડાવાદ બની ગયું છે કોઈ એક રસ્તો બાકી નહીં હોય કે જ્યાં આ પ્રકારે રોડ રસ્તા પર ખાડા કચ્ચા ન હોય તેમ છતાં પણ કોર્પોરેશનના અધિકારીઓને કોઈ પણ જાતે જે જનતાની પરવા ન હોય તે પ્રકારે તેઓ પોતાના કેબિનમાં બેઠેલા છે પરંતુ અત્યારે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે ફક્ત રામોલ જ નહીં શહેરના તમામ રોડ રસ્તાની હાલત હાલ કફોડી બની છે કેમેરા પર્સન યોગેશ જયસ્વાલ સાથે આયુષી યાજ્ઞિક મંતવેલી અમદાવાદ ફક્ત અમદાવાદની જ આ હાલત હોય તેવું નથી રાજ્યભરમાં આ પરિસ્થિતિ નિર્માણ પામી છે ભ્રષ્ટાચાર થાય છે એટલા માટે જ આ પ્રકારના રસ્તાઓની હાલત જોવા મળી રહી છે ચારે તરફ જ્યાં નજર કરો ત્યાં બસ ખાડા જ ખાડા નજર આવી રહ્યા છે વાત કરી અમદાવાદની પણ હવે આપણે વડોદરા લઈ ચાલીએ જ્યાં વડોદરામાં પણ રોડ રસ્તાની હાલત બહુ જ ખરાબ જોવા મળી રહી છે રોડ રસ્તાના ખસ્તા હાલ જોવા મળી રહ્યા છે વડોદરામાં પરિસ્થિતિ ત્યાં પણ આ પ્રકારની જોવા મળી રહી છે ચોમાસામાં ખાડોદરા બની જાય છે વડોદરા રોડ પાછળનો કરોડોનો ખર્ચ પાણીમાં જતો રહે છે ગાજરાવાડીના પટેલ એસ્ટેટમાં જે માર્ગ છે તે ધોવાઈ ગયો છે સૌથી વધારે ટેક્સ ભરતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે રોડના નિર્માણમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવે છે અને આખરે સ્થિતિ એ શહેરીજનોની નજર સમક્ષ સંવાદદાતા અમિત ઠાકોર અમારી સાથે જોડાઈ ગયા છે અમિત ન માત્ર વડોદરા રાજ્યભરમાં આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને સવાલ એ થઈ રહ્યો છે કે જે સંસ્કારી નગરી વડોદરા કહેવામાં આવે છે ત્યાંના જે ભ્રષ્ટ અધિકારીઓ છે તેમના સંસ્કાર પણ આ રસ્તાની સાથે છતા થઈ ગયા એ કહેવામાં કંઈ ખોટું નથી કે સંસ્કારી નગરી છે પરંતુ વડોદરા મહાનગરપાલિકામાં બેસતા જે સત્તાધીશો છે શાસકો છે તે ભ્રષ્ટાચારના રંગમાં રંગાઈ ગયા છે એવું કહેવામાં કંઈ ખોટું નથી કારણ કે તેમનો આ રંગ હવે ચોમાસામાં દેખાઈ રહ્યો છે જેટલો ભ્રષ્ટાચાર રોડ બનાવવાના કામમાં થયો છે તેનો ભોગ હવે વડોદરાવાસીઓને બનવાનો વારો આવી રહ્યો છે આ વિસ્તાર જ્યાં અત્યારે હું ઊભો છું
એ વડોદરાનો ગાજરાવાડી વિસ્તાર છે. ગાજરાવાડી વિસ્તારમાં આવેલ પટેલ એસ્ટેટ કે જ્યાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, મોટી સંખ્યામાં કારખાનાઓ આવેલા છે, અહીંયા રહેણાંક વિસ્તાર પણ આવેલો છે, પરંતુ અહીંના રોડની દુર્દશા જુઓ કે સામાન્ય વરસાદ વડોદરામાં પડ્યો છે. રાજ્યના અન્ય ભાગોમાં જેટલો વરસાદ પડ્યો છે, દક્ષિણ ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં, ઉત્તર ગુજરાતમાં, એટલો વરસાદ પ્રમાણમાં વડોદરા કે મધ્ય ગુજરાતમાં નથી પડ્યો, પરંતુ તેમ છતાં આટલા સામાન્ય વરસાદમાં વડોદરાના રસ્તાઓની શું હાલત થઈ છે તે પટેલ એસ્ટેટના આ એક રોડ પરથી સમજી શકાય છે. ગાજરાવાડીથી ડભોઈ રોડને જોડતો આ રસ્તો છે, પરંતુ તેના પર મસ મોટા ખાડા પડી ગયા છે. એક બાજુ કામ ચાલી રહ્યું છે, તેના કારણે ઓલરેડી રોડ સાંકડો છે, તો બીજી બાજુનો જે રોડ એક બાજુનો સારો હતો તેને વરસાદે સંપૂર્ણપણે ધોઈ નાખ્યો છે. જો કે આ રોડ વરસાદે નથી ધોયો, આ પાલિકાના પાપે ધોવાયો છે, કારણ કે પાલિકાના સત્તાધીશોએ, શાસકોએ કોન્ટ્રાક્ટરો પાસેથી કટકી કરીને કરોડો રૂપિયા કાગળ પર બતાવ્યા, કોન્ટ્રાક્ટરોને આપી દીધા, ભાગ વેચી લીધો, પરંતુ રોડનું કેવું નિર્માણ કર્યું છે એ આ સામાન્ય વરસાદે તેની પોલ ખોલી નાખી છે. મોટા ખાડા છે, આ ખાડામાં પાણી ભરાયેલા છે. ટુ વ્હીલર ચાલકો, ફોર વ્હીલર ચાલકો અહીંથી જ્યારે પસાર થાય છે તો અકસ્માતનો ભોગ બનવાનો વારો પણ આવી રહ્યો છે. અત્યારે વરસાદ બંધ છે એટલે આ ખાડા દેખાઈ રહ્યા છે, પરંતુ જ્યારે વરસાદ પડતો હોય ત્યારે ફૂલ પાણી અહીંયા ભરાઈ જાય છે. એવામાં આ રોડ પરથી પસાર થતા લોકો અકસ્માતનો ભોગ બનતા હોય છે. વડોદરાના લગભગ તમામ વિસ્તારના આ જ હાલ છે. જીગ્ના શહેરના પશ્ચિમ વિસ્તારની વાત કરવામાં આવે તો ત્યાં વાસના રોડ આવો છે, ચકલી સર્કલ રેસકોર્સ એરિયા આવો છે, હરણી વિસ્તાર પણ એવો છે, ડભોઈ રોડ પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે. માંજલપુરના કેટલાક ભાગોમાં પણ રોડ રસ્તા સંપૂર્ણપણે ધોવાઈ ગયા છે. પૂર્વ વિસ્તારમાં ખોડિયારનગરનો માર્ગ પણ ધોવાઈ ગયો છે અને તેને કારણે વડોદરાવાસીઓને અત્યારે ખૂબ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીંયા કેટલાક સ્થાનિક નાગરિકો છે, તેમને કયા પ્રકારની હાલાકી અને મુશ્કેલી વેઠવી પડી રહી છે તે જાણવાનો પ્રયાસ કરીશું. કેટલી મુશ્કેલી પડી રહી છે કારણ કે સામાન્ય વરસાદમાં આ રોડની આ હાલત થઈ ગઈ છે. આ રોડ ગાજરાવાડીથી લઈને યમુના મિલ ડભોઈ રોડને જોડતો આ રોડ છે અને આ રોડ છેલ્લા કેટલાય વર્ષોથી આ સ્થિતિમાં છે. ગયા વર્ષે પણ મંતવ્ય ન્યૂઝે આ સમાચાર બતાવેલો અને આ વર્ષે પણ આની રોડની એની એ જ સ્થિતિ છે. ગયા વર્ષે વચ્ચે રોડ બન્યો, લોકડાઉનના પહેલા જ રોડ બનેલો, છતાં પણ અત્યારે આ રોડ એવો ને એવો ફરીથી થઈ ગયો છે. વડોદરા મહાનગરપાલિકાનો ભ્રષ્ટાચાર હવે રોડ પર આવી ગયો છે, સડકો પર આવીને પોકારી રહ્યો છે અને આ ભ્રષ્ટાચારના કારણે જે સ્થિતિ થઈ રહી, લોકોને કેટલાકને હાથ પગ તોડાવવાની, કમરના દુખાવા, પેટના દુખાવા એવા રોગો થઈ રહ્યા છે. એટલે લોકોને કેટલી મુશ્કેલી પારાવાર પડી રહી છે. આ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, સૌથી વધારે ટેક્સ ચૂકવતો આ વિસ્તાર હોવા છતાં પણ આ રોડની આની આ સ્થિતિ, લગભગ સમગ્ર વડોદરાની આ સ્થિતિ છે. એટલે વડોદરા મહાનગરપાલિકા એવું લાગે છે કે વડોદરાને મંગળ ગ્રહ બનાવવા પર લાગી હોય અને એમણે મંગળ પર જઈ નથી શક્યા કે મંગળ મિશન એમનું નિષ્ફળ ગયું છે, એનો કાટ અહીં કાઢી રહ્યા છે અને વડોદરાને મંગળ ગ્રહ બનાવવાની દિશામાં વડોદરા મહાનગરપાલિકા લઈ જવા માંગે એવું લાગે છે. હવે લોકો તીખા કટાક્ષ કરી રહ્યા છે અને કરે પણ કેમ નહીં, કારણ કે લોકો મજબૂર છે આવા રસ્તા પર પસાર થવા માટે, આવા રસ્તાઓનો ઉપયોગ કરવા માટે. કારણ કે રસ્તાના આ હાલ અને વડોદરાવાસીઓના હાલ વડોદરા મહાનગરપાલિકામાં બેસતા ભ્રષ્ટ શાસકોએ કર્યો છે, ભ્રષ્ટ અધિકારીઓએ કર્યો છે અને રહીશો કહી રહ્યા છે તે મુજબ હમણાં જ આ રોડ બન્યો છે, જે લોકડાઉન પહેલા જ બન્યો છે. ચોમાસાની હજી બરાબર શરૂઆત પણ નથી થઈ, સામાન્ય વરસાદમાં રોડ રસ્તા આ રીતે ધોવાઈ ગયા છે. એવામાં લોકો હવે કટાક્ષ કરી રહ્યા છે કે તેઓ વડોદરામાં નથી રહેતા પણ એમને એવો અહેસાસ થઈ રહ્યો છે કે ક્યાંક તેઓ મંગળ ગ્રહ પર તો નથી આવી ગયા અને એ પ્રકારના ખાડા અને એક પ્રકારની સરફેસ રોડ પર જોવા મળી રહી છે. એટલે સૌથી વધારે ટેક્સ ભરતા લોકો કે જ્યાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા આવેલો છે ત્યાં પણ જો આ પ્રકારની દુર્દશા થતી હોય તો સમજી શકાય છે કે વડોદરાના બીજા ભાગોની પરિસ્થિતિ શું હશે. કુલ મળીને વડોદરાવાસીઓ કંટાળી ગયા છે. રોડ રસ્તાની આ હાલત છે, ઠીંગડા મારવાનો પ્રયાસ કરવામાં આવે છે પણ એ ઠીંગડા ક્યાં સુધી રહેશે. ભ્રષ્ટ શાસકો જ્યાં સુધી પાકા રોડ નહીં બનાવે, તેમની કટકી જતી નહીં કરે ત્યાં સુધી આ જ હાલ રહેશે અને વડોદરાવાસીઓની જે મુશ્કેલી છે તેમાં ઉત્તર વધારો થવો નક્કી છે. બિલકુલ બિલકુલ અમિત, લોકોનો કટાક્ષ પણ યોગ્ય છે અને લોકોનું જે દુઃખ છે તે પણ અત્યારે દેખાઈ રહ્યું છે, કારણ કે એ જ મત આપીને તેમને અહીંયા સુધી પહોંચાડ્યા હોય છે કોર્પોરેશનમાં અને સાથે સાથે
तगड़ो टैक्स पण प्रजा आपे छे। हवे आवा समय जरे टैक्स अने वोट बन्ने प्रजा आपती होय तो सामे एक प्राथमिक सुविधा तो मांगे ज प्रजा, पण तेम छताय वडोदरामां पण आ जे बाबत जोवा मळी रही छे ते खरेखर दयनीय हालत अत्यारे वडोदरामां जोवा मळी रही छे। आभार अमित तमाम जानकारी आपवा माटे। चोमासामां वडोदरामां पण मस मोटा खाडा जोवा मळी रह्या छे અને હવે લોકોએ હદે કંટાળી ગયા છે કે દર વર્ષે આ પ્રકારના સમાચારો પણ આવે છે, દર વર્ષે આ પ્રકારની બૂમરાણો પણ ઉઠે છે, પણ તેમ છતાં ભ્રષ્ટ તંત્ર છે, જાડી ચામડીનું આ તંત્ર છે કે જેના પેટનું પાણી નથી હલતું। वडोदरा अमदावाद नो चित्र आपने बतावियो, हवे सूरत नी बदसूरती पण आपने बतावी दईए के सूरत नी अंदर अत्यारे कई परिस्थिति नो निर्माण थयु छे। सूरत मां पण रस्ताओ पर खाड़ा पड़ी गया छे। ए सूरत के जे डायमंड सिटी कहेवामां आवे छे, डायमंड सिटी नी आ चमक जरा जोई लो, रस्ता पर केवी देखाई रही छे। रस्ता पर लोको डिस्को करता जता होय तेवी परिस्थिति नो निर्माण थयु छे। खाड़ा नगरी हवे सूरत पण बनी गयु छे। डायमंड सिटी सूरत नी चमक झांखी थई रही छे, कारण के बैठा छे महानगरपालिकामां भ्रष्ट कर्मचारीओ, भ्रष्ट अधिकारीओ, अने तेमना पापे प्रजाए भोगवानो वारो आव्यो छे। सूरत शहेरमां मेघ वर्षाए विराम लीधो छे, परंतु एक नवी उपाधि सूरतवासीओ सामे आवी रही छे, अने ए छे रस्ता पर पड़ेला मस्त मोटा खाड़ाओ। सूरतनो आ करोड़ा तरफ जतो मुख्य मार्ग छे, स्टेट हाईवे पण कही शकाय छे। सूरतना सहरा दरवाजा विस्तारथी करोड़ा तरफ जतो आ मार्ग छे, अने मार्ग उपर मोटा मोटा खाड़ा पड़ी गया छे। खाड़ाना लीधे लोको परेशान थई रह्या छे। लोकोनी परेशानी शुं छे ए पण जाणवानी कोशिश करीए। वाहन चालकोना वाहनो खोटकाई रह्या छे। खाड़ाओनुं समारकाम करवामां पालिका निष्फळ छे। રસ્તા ઉપર ખાડા પડ્યા છે, કેટલી તકલીફ થાય છે આવતા જતા? બહુ તકલીફ થાય છે, અમને બહુ તકલીફ થાય છે। ટાયર બદલાવી નાખ્યું, ગાડીના ટાયર ખરાબ થઈ જાય છે અમારે બધાય। શું કહેશો આપ, કેટલી તકલીફ થાય? બહુ તકલીફ થાય છે, લોકો પરેશાન થઈ રહ્યા છે, અન્ય એક વાહન ચાલક છે, આપ જણાવશો ખાડા પડ્યા છે, હજી સમારકામ નથી થઈ રહ્યું, શું કહેશો? સારું નથી, આ બધું ખાડા છે તો ગાડી ચલાવવા માટે બહુ તકલીફ થતી છે। એસએમસી ને શું કહેવા માંગો? એસએમસી ને કહેવા માંગે છે કે ભાઈ થોડીક જલ્દી કરીને રસ્તા બનાવો। લોકો પરેશાન થઈ રહ્યા છે, કારણ કે આ પ્રકારે ઉબડખાબડ રસ્તા ઉપરથી લોકો અવર જવર કરવા માટે મજબૂર થઈ રહ્યા છે। તેમણે પોતાના ડેસ્ટિનેશન ઉપર કામ ધંધાના સ્થળો પર પહોંચવા માટે અહીંથી પસાર થવું પડતું હોય છે, પરંતુ દ્રશ્યોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં થઈ ચૂક્યો છે। વરસાદ પડ્યો હતો, વરસાદમાં રસ્તો ધોવાયો છે, પરંતુ તેનું સમારકામ નથી થઈ રહ્યું। માત્ર કપચી નાખીને, લીપાપોતી કરીને સુરત મહાનગરપાલિકા સંતોષ માની રહી છે, ત્યારે લોકોની પરેશાની સતત વધી રહી છે, અને આ પરિસ્થિતિમાં લોકોનો રોષ છે એ રોષ સામે આવતો હોય છે, પરંતુ પાલિકા દ્વારા ધ્યાન ન આપવામાં આવતું હોવાની એક આક્રોશ છે, એ આક્રોશ ઉઠી રહ્યો છે। અને બીજી વાત કરીએ તો સુરત મહાનગરપાલિકા પ્રી મોન્સૂન કામગીરી કરવામાં પણ સરેઆમ નિષ્ફળ સાબિત થઈ છે, એ આ રસ્તા ઉપર પડેલા ખાડાને જોઈને ચોક્કસ કહી શકાય। આ પરિસ્થિતિ શહેરના અન્ય રસ્તાઓની પણ જોવા મળી રહી છે, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા લોકોની સુખાકારી માટે, વાહન ચાલકોની સુવિધા માટે હવે રસ્તાઓને સમારકામ કરે, રીકાર્પેટનું કામ કરે એવી માંગણીઓ સુરતમાં ઉઠી રહી છે। કેમેરામેન રાકેશ રાજપૂત સાથે સંજય મહંત, મંતવ્ય ન્યૂઝ, સુરત। સુરતમાં અતિશય વરસાદ બાદ રસ્તાઓ બિસ્માર થઈ ગયા છે। વરિયાવથી વેલંજા ગામ તરફ જતો માર્ગ જર્જરિત બની ગયો છે। 7 કિલોમીટર જેટલો રસ્તો જર્જરિત હાલતમાં થઈ ગયો છે। રસ્તા ખરાબ થઈ જવાના કારણે વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો। બિસ્માર રસ્તાને લીધે 15 થી વધુ ગામોના રહીશો હેરાન પરેશાન થઈ ગયા છે। રસ્તાનું રીકાર્પેટ હોય કે રિપેરિંગ કામ હોય, તમામ કામોમાં ભ્રષ્ટાચારની બૂ આવી રહી છે, અને એનો સબૂત આપી રહ્યા છે આ રસ્તાઓ। સુરતનો વેલંજા વિસ્તાર છે, અને હજીરા ઇન્ડસ્ટ્રી એરિયાથી કામરેજ હાઈવે તરફ જતો આ મુખ્ય માર્ગ છે, અને અહીંથી હજારોની સંખ્યામાં રોજેરોજ વાહનો પસાર થતા હોય છે, ત્યારે રસ્તાની જે હાલત છે એ હાલત જોઈને એટલું સ્પષ્ટ કહી શકાય કે ખાડામાં રસ્તો બનાવ્યો છે એવા દ્રશ્યો અહીં જોવા મળ્યા છે। વાહનો ધીમેથી પસાર કરવા પડી રહ્યા છે, અને આ પ્રકારની
પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે લોકોની હાલાકી જે છે એ પણ સતત વધી રહી છે. વારંવારની રજૂઆતો છતાં પણ કોઈ પણ પ્રકારનો નિર્ણય થતો નથી, કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી રહી. જિલ્લા પંચાયતના સભ્ય દર્શનભાઈ નાયક આપણી સાથે જોડાયા છે. દર્શનભાઈ, રસ્તો બન્યો છે, હાઈવે ખૂબ જ ઉપયોગી છે, છતાં પણ આ હાઈવેની બદતર હાલત છે, શું કારણ હોઈ શકે? ખાસ કરીને હાઈવેથી કામરેજથી તમે આગળ આવો, નવી પારડી વેલંજા તમે જે ઉભેલા છે, ગોઠાણ ઉમરા અને વસવારી સુધી સ્ટેટ હાઈવેના અંડરમાં રસ્તો આવે છે. માનનીય મંત્રીશ્રી અને ડેપ્યુટી સીએમ નીતિનભાઈ પટેલે આ બ્રિજની સાથે રસ્તાનું ઉદ્ઘાટન કર્યું હતું ત્યારે મોટી મોટી વાતો કરી હતી કે આખો ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે અને લોકોની સાથે આ જે જોડતો મેઇન રસ્તો છે એ રસ્તાને 5 વર્ષ સુધી આને કોઈ પણ પ્રકારની તકલીફ થવાની નથી. પરંતુ જે અહીંયાના પીડબ્લ્યુડીના અધિકારી છે, અધિક્ષક ઇજનેર છે અને આખું વહીવટીતંત્ર છે, એ વહીવટીતંત્ર ઓફિસમાં બેસીને કાગળ પર ડિઝાસ્ટર મેનેજમેન્ટની રીતે કામ કરી રહ્યું છે. મેં વારંવાર રજૂઆત કરી, આજે પણ રજૂઆત કરી છે કાર્ય અધિક્ષક ઇજનેરને કે તમે સુરત જિલ્લાના ફક્ત આ રસ્તાની તમે કીમથી માંડવીને જોડતો હોય, ઉલ્પારથી કીમને જોડતો હોય, કામરેજથી તમે મોટા બારડોલીને જોડતો હોય કે અન્ય જિલ્લાના સ્ટેટ હાઈવેના રસ્તા ડિસ્કોની હાલતમાં છે અને એની પર લોકોને પ્રજાનો આનો ભોગ બનવો પડે છે. વારંવાર અકસ્માત થાય છે, વારંવાર ગાડીઓની સાથે ઝઘડા થાય છે અને એનું જે ટેન્ડર પાડવામાં આવે છે એ ટેન્ડર અધિકારીના મેરાપીપણામાં સ્પષ્ટ રીતે દેખાઈ આવે છે કે જે મટીરિયલ ટેન્ડરની કન્ડિશન પ્રમાણે વાપરવાનું હોય છે એ મટીરિયલ વાપરવામાં આવતું નથી. 4-5 ઇંચ વરસાદમાં ખાડા ખબસડા છે, ટેમ્પા ઘૂસી જાય છે. સરકાર પ્રજાને માસ્ક, હેલ્મેટ ઘણા પ્રકારના મેમો આપી રહી છે, શું કહેશો? સુવિધા નથી મળતી. મેમો ખોટો છે. પહેલા પ્રથમ આનું કરો, આની ઉપર મેમો આપો. આ જે ટેન્ડર છે, સરકારના કામ લેશે, કોન્ટ્રાક્ટર લેવલે કામ લેશે, એને મેમો આપો. માસ્કને પહેલા મેમો આપો. માં લોકોની પરેશાની વધી રહી છે ત્યારે રસ્તાની જે હાલત છે એ હાલત આપને બતાવી દઉં. રસ્તા પરથી પસાર થવું એટલે જીવનો જોખમ છે. લોકો અહીંથી જીવના જોખમે પસાર થયા છે. રાત્રિના સમયે અહીંથી પસાર થવું ખૂબ જ અઘરું છે. ત્યારે લોકોનો જે આક્રોશ છે એ આક્રોશ સતત સામે આવ્યો છે અને લોકોનું કહેવું છે કે સરકાર વારંવાર દંડ ફટકારી રહી છે. પછી માસ્ક હોય, વાહનોની આરસી બુકના નિયમો હોય, આરટીઓના નિયમો હોય કે હેલ્મેટના નિયમ હોય, પરંતુ લોકોને સુવિધા આપવામાં સરકાર સરેઆમ નિષ્ફળ સાબિત થઈ છે અને રસ્તાના રિપેરિંગમાં કે રસ્તાના રીકાર્પેટની કામગીરીમાં ભ્રષ્ટાચારની બૂ આવી રહી છે અને એની તપાસ કરવા માટે પણ લોકો માંગણી કરી રહ્યા છે. કેમેરામેન રાકેશ રાજપૂત સાથે સંજય મહંત, મંતવ્ય ન્યૂઝ, સુરત. ગુજરાતમાં એક પણ રોડ એવા નથી જેમાં ખાડા ન પડ્યા હોય, પણ સરકારનું માનીએ તો ચોમાસામાં રોડ તો તૂટે જ. હા, સરકારે વહેલી તકે આ રોડના સમારકામની બાહેંધરી જરૂર આપી છે. અમદાવાદ, રાજકોટ, સુરત, આણંદ કે પછી ભરૂચ શહેર કોઈ પણ હોય, રોડની સ્થિતિ એક સમાન. જ્યાં જુઓ ત્યાં બસ ખાડા ખાડા અને ખાડા. આ કોઈ નવી વાત નથી. દર વર્ષે ચોમાસું આવે અને ગુજરાતના રસ્તા બની જાય છે ચંદ્રની સપાટી. આવા રોડ વાસ્તવમાં ડિસ્કો રોડનું રૂપ ધારણ કરી લેશે. તમે ઈચ્છો કે ન ઈચ્છો, આ રોડ પર ડાન્સ તો કરવો જ પડશે. પાસળી તૂટે કે હાડકા ભાંગે, જે છે તે આ જ છે. ચાલવું હોય તો આના પર ચાલો. ના ના, અમે નથી કહેતા, કંઈક આવું જ કહેવું છે સરકાર શ્રીનું. માનનીય મંત્રીશ્રી અને ડેપ્યુટી સીએમ નીતિન પટેલનું માનીએ તો ચોમાસામાં રોડ રસ્તા તો તૂટે. મેં અગાઉ પણ કહ્યું છે કે ચોમાસામાં ડામરના રસ્તાને નુકસાન થતું હોય છે. મંત્રીજીની વાત છે પણ સાચી. રોડ ચોમાસામાં નહીં તૂટે તો ક્યારે તૂટશે? જે રોડ પર ગુજરાતને ગર્વ છે તે રોડની આવી દુર્દશા નાગરિકોને ખૂંચે છે. પણ તેનાથી શું? સરકાર પાસે શું આ એક જ કામ છે? એટલે જ સરકાર કહે છે કરીએ છીએ, કરીએ છીએ, થાય એટલું કરીએ છીએ. નેશનલ હાઈવે, સ્ટેટ હાઈવે, પંચાયતના રસ્તા, ગ્રામ્ય રસ્તા, આ બધાને અત્યારે વરસાદમાં જે નુકસાન થયું છે એ નુકસાનની મરામત કરવાનું કામ અત્યારે જેટલું શક્ય હોય એટલું તો અમે કરી રહ્યા છીએ. હાઈવે હોય કે શહેરના રોડ હોય, જો આજની તારીખે ગુજરાતના એકે રોડમાં ખાડા ન હોય તો સમજો કે કઈક લોચો છે. ભૂલથી સારો રોડ બની ગયો હશે, નહીતર રસ્તો તૂટે નહીં તેવું કેમ બને?
શું હજુ તમને એવું લાગે છે કે રસ્તાનું સમારકામ જલ્દીથી થશે? તો તમારી સમજણમાં સુધારો કરજો. આખરે તો હરી ઈચ્છા જ બળવાન. બ્યુરો રિપોર્ટ, મંતવ્ય ન્યૂઝ. બુલેટિન અહીં સમાપ્ત કરીશું. વધુ સમાચારો માટે આપ જોતા રહો મંતવ્ય ન્યૂઝ. નમસ્કાર. We'll be right back.